આજે આપણે એક નવી રેસીપી બનાવીશું, બહુ ટેસ્ટી અને સરસ ફ્રેન્ચ ફ્રાય। મેં 4 બટાકા લઈ લીધેલા છે અને ધોઈને એને છોલી નાખવાના છે। પછી આપણે આવી રીતે બટાકાના પૈતા પાડી લેવાના છે। જો આવી રીતે બધા જ બટાકાના પૈતા પાડી લેવાના આપણે। હવે એની ચિપ્સ પાડી લેવાની છે। તેની આવી રીતે બધા જ બટાકાની આપણે ચિપ્સ પાડી લઈશું। હવે આપણે થઈ ગયું છે, બધા બટાકાની ચિપ્સ પાડી લીધેલી છે અને ધોઈ નાખવાની છે। બાઉલમાં પાણી લઈને અને ધોઈ નાખવાની છે, એટલે આપણે ચિપ્સ ધોવાઈ જશે। હવે આપણે ધોવાઈ ગઈ છે। પછી આપણે ત્યાં સુધી ગરમ પાણી થવા દેવાનું છે। જોઈ લો, ગરમ પાણી થઈ ગયું છે। એને થોડી થોડી આવી રીતે નાખી દેવાની છે, કેમ કે અચકચરી બફાવા દેવાની છે, બહુ ના બફાઈ જાય। અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે। બહુ બફાવા નથી દેવાની। હવે થઈ ગઈ છે, જોઈ લો, એનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે આપણે કાઢી લઈશું। હવે એક કપડું લેવાનું છે કોટનનું, તેમાં આપણે આવી રીતે નાખી દેવાની છે। છૂટી છૂટી નાખી દેવાની છે, ભાગી તો નહીં જાય, કેમ કે કચરી બફાઈ છે એટલે। પછી તેને કોરી કરવાની છે આવી રીતે હલકા હાથે આપણે હવે કોરી પડી ગઈ બધી, જોઈ લો, આવી રીતે કોરી પડી ગઈ છે। હવે એને ફ્રાય કરી લેવાની છે। જેટલી અંદરમાં આવી એટલી અંદર આપણે નાખવાની છે ફ્રાય કરવા માટે। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો। જોઈ લો, હવે કલર ચેન્જ થયો છે। હવે આપણી ફ્રેન્ચ ફ્રાય તળાઈ ગઈ છે, ફ્રાય થઈ ગઈ છે। જો હવે આપણે ફ્રેન્ચ ફ્રાય રેડી થઈ ગઈ છે। એની અંદર આપણે ચાટ મસાલો નાખી દેવાનો છે અને ચીલી ફ્રાય નાખી દેવાના છે થોડા। ફ્રેન્ચ ફ્રાય ટામેટાના સોસ જોડે સરસ લાગે છે। બીજા વિડીયો સાથે મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।